નમસ્કાર મિત્રો, મેથ્સ હબ બાય એસપી સર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ ચેનલનો પ્રથમ વિડીયો હોવાથી આ ચેનલ વિશે થોડી માહિતી મેળવી લઈએ તો મેથ્સ હબ એ ભાવનગરમાં ચાલતું એક કોચિંગ ક્લાસનું નામ છે અને તેનો મોટિવ છે ઓલ મેથ્સ અંડર વન રૂફ, કે જેમાં એન્જિનિયરિંગનું મેથ્સ, ડિપ્લોમાનું મેથ્સ, જેમ કે 11-12 સાયન્સનું મેથ્સ, પછી ઓલિમ્પિયાડ, આઈએમઓ જેવી એક્ઝામો લેવાય છે સ્પર્ધાત્મક, તેનું મેથ્સ, તેમજ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જેટલી પણ ભરતીઓ લેવાય છે અને તેમાં જે મેથ્સ પૂછાય છે તેનું પણ મેથ્સ અહીં ભણાવવામાં આવે છે. હવે આ ચેનલની શરૂઆતમાં જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ની જે એક્ઝામો લેવાય છે અને તેમાં જે મેથ્સ પૂછાય છે તેના વિડીયો અહીં સ્ટાર્ટિંગથી મૂકવામાં આવ્યા છે. અને તેનું કારણ એ છે કે અહીં ઘણા આવતા સ્ટુડન્ટો એવી ફરિયાદ કરે છે કે સર, અમે તો ફક્ત અહીંયા કોચિંગ ક્લાસ કરવા માટે ગામડેથી આવીએ છીએ અને કોચિંગ ક્લાસ કરી અને ઘરે અમે વયા જઈએ, તો અમારી પાસે જો તમારા રેકોર્ડ કરેલા લેક્ચર હશે તો ઘણા રિવિઝન કરવામાં કામમાં આવશે. અને ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે આર્થિક પરિસ્થિતિને કારણે કોચિંગ ક્લાસ કરી શકતા નથી, તો આ વિડીયો તેમને પણ ઘણા ઉપયોગી થશે. હવે આ વિડીયોની શરૂઆત મેં ભૂમિતિથી કરેલી છે. મિત્રો, તમને ખબર છે ભૂમિતિ એ બહુ અગત્યનો ભાગ ભજવે છે અને ભૂમિતિ એ ખૂબ જ પાયાથી શીખવાની વસ્તુ છે. ડાયરેક્ટ તમને સૂત્ર આપો અને દાખલા ગણાઈ જાય એવી વસ્તુ ભૂમિતિમાં શક્ય નથી. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને જેથી કરીને સબસ્ક્રાઇબ કરશો તો આવનારા વિડીયો તરત જ તમને નોટિફિકેશન દ્વારા મળી રહેશે અને તમે સરળતાથી જોઈ શકશો. હવે આ વિડીયોની શરૂઆતમાં ભૂમિતિ ભાગ એક કરીને આ વિડીયોનું નામ છે અને આપણે ચાલો સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, ભૂમિતિમાં બિંદુ, રેખા, સમતલ અને અવકાશ આ ચાર પદો અવ્યાખ્યાયિત છે, એટલે કે તેની વ્યાખ્યા આપી શકાય નહીં. ફરીથી, બિંદુ, રેખા, સમતલ અને અવકાશ આ ચાર પદો અવ્યાખ્યાયિત છે, તેની વ્યાખ્યા આપી શકાતી નથી. પરંતુ આ ચાર પદો વિશે થોડી આપણે માહિતી મેળવી લઈએ કે જે ઘણીવાર એક્ઝામમાં એક માર્ક્સમાં પણ પૂછાઈ જાય છે. તો પહેલું લઈએ બિંદુ. બિંદુ એ પરિમાણ રહિત છે. પરિમાણ રહિત એટલે તેની પાસે પરિમાણ એક પણ છે નહીં. લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણ વસ્તુને મિત્રો પરિમાણ કહે છે. આમ બિંદુ પાસે લંબાઈ પણ નથી, પહોળાઈ પણ નથી અને ઊંચાઈ પણ નથી. આમ બિંદુ એ પરિમાણ રહિત છે. બિંદુને દર્શાવવા માટે ડોટ પછી કેપિટલ ABCDનો કોઈ પણ લેટર વાપરી શકાય. જેમ કે આપણે ઉદાહરણ લઈએ તો આને બિંદુ A વચાય, આને બિંદુ B વચાય, આને બિંદુ સી વચાય. ઓકે, નેક્સ્ટ ટર્મ લઈએ રેખા. રેખા એ એક પરિમાણીય છે, એટલે કે તેની પાસે ફક્ત એક જ પરિમાણ છે. અને એ કયું પરિમાણ છે? તો કે એની પાસે, રેખા પાસે ફક્ત લંબાઈ હોય. એની પાસે પહોળાઈ પણ નથી અને એની પાસે ઊંચાઈ પણ નથી. અને રેખા એ અનંત સુધી વિસ્તરેલો બિંદુઓનો ગણ છે. અનંત સુધી, બરાબર છે? ડાબી બાજુ અનંત સુધી છે અને જમણી બાજુ પણ અનંત સુધી છે. જેમ કે એક એક્ઝામ્પલ લઈએ તો એક અમે રેખા દર્શાવી છે અને આ રેખામાં તીરની નિશાની શું દર્શાવે છે? તો કે આ તીર અનંત સુધી જાય છે તે દર્શાવે છે. અહીંયા તે ડાબી બાજુ અનંત સુધી જાય છે તે દર્શાવે છે. અને રેખા ઉપર મેં ચાર બિંદુ લીધા છે, એ, બી, સી અને ડી. હવે આ રેખાને આપણે નામ આપવું હોય તો આ રેખા પરના કોઈ પણ બે બિંદુઓનો ઉપયોગ કરી અને નામ આપી શકાય. જેમ કે આ રેખાને રેખા એ બી પણ કહી શકો, અથવા રેખા બી સી પણ કહી શકો, અથવા રેખા સી ડી પણ કહી શકો, અથવા રેખા એ ડી પણ કહી શકો. કોઈ પણ બે બિંદુઓનો ઉપયોગ કરી અને નામ આપી શકાય અને ઉપર આવી બે તીરવાળી બંને બાજુ તીર દર્શાવે તેવી નિશાની આપી દેવી. નેક્સ્ટ ટર્મ લઈએ સમતલ. સમતલમાં ફક્ત તમારે એટલું જ યાદ રાખવાનું છે કે સમતલ એ દ્વિપરિમાણીય છે, એટલે કે તેની પાસે ફક્ત બે પરિમાણ છે. એની પાસે લંબાઈ છે અને પહોળાઈ છે. જેમ કે આ બોર્ડ છે, બોર્ડ એને આપણે સમતલનું એક ઉદાહરણ લઈ લઈએ. જેમ કે આ બોર્ડ પાસે લંબાઈ પણ છે અને પહોળાઈ પણ છે. ઓકે, એટલે સમતલ શું યાદ રાખવાનું છે? તો કે સમતલ એ દ્વિપરિમાણીય છે. અને અવકાશ માટે એટલું યાદ રાખવાનું છે કે અવકાશ એ ત્રિપરિમાણીય છે.
એટલે કે તેની પાસે ત્રણ પરિમાણ હોય છે, લંબાઈ પણ હોય છે, પહોળાઈ પણ હોય છે અને ઊંચાઈ પણ હોય છે. ઓકે, નેક્સ્ટ ટર્મ લઈએ કિરણ. હવે કિરણ શું છે મિત્રો? તો કે કિરણ કોઈ એક ચોક્કસ બિંદુથી શરૂ કરી અનંત સુધી વિસ્તરેલો બિંદુઓનો ગણ છે. કોઈ એક ચોક્કસ બિંદુથી શરૂ થાય અને ત્યાંથી શરૂ કરીને કોઈ પણ એક દિશામાં અનંત સુધી વધતી જ જાય. જેમ કે આપણે ઉદાહરણ લઈએ તો આ બિંદુ એથી મેં સ્ટાર્ટ કર્યું અને જમણી બાજુ અનંત સુધી, આ તીર શું દર્શાવે છે? તો કે અનંત સુધી જાય છે. અને આની ઉપર મેં બી, સી અને ડી બીજા ત્રણ બિંદુ લીધા છે. હવે બિંદુ એથી આ કિરણનું કિરણ સ્ટાર્ટ થાય છે, કિરણની શરૂઆત થાય છે, તેથી બિંદુ એને કિરણનું ઉદ્ભવ સ્થાન કહે છે. અને કિરણને દર્શાવવા માટે કોઈ પણ બે બિંદુઓનો ઉપયોગ કરવો, પરંતુ એમાં એક બિંદુ તરીકે ઉગમ ઉદ્ભવ સ્થાન લેવું આવશ્યક છે. જેમ કે આ કિરણને કિરણ એ બી પણ કહી શકો, કિરણ એ સી પણ કહી શકો, અથવા કિરણ એ ડી પણ કહી શકો. અને આ તીર એક જ બાજુ છે એ શું સૂચવે છે? તો કે એક જ દિશામાં અનંત સુધી વિસ્તરેલી છે. નેક્સ્ટ ટર્મ લઈએ રેખાખંડ. તો રેખાખંડના નામમાં જ તેનો અર્થ છુપાયેલો છે. જેમ કે રેખાખંડ એ રેખાનો એક ટુકડો માત્ર છે, ટુકડો એટલે કે ખંડ. અને રેખાખંડને માપી શકાય. જેમ કે એક્ઝામ્પલ લો તો કે મેં રેખા એ બી ડ્રો કરી છે અને અહીંયાથી હું આટલો ટુકડો કાપી નાખું, તો આને રેખાખંડ એ બી કહે છે. અને રેખાખંડ એ બીને આના વડે દર્શાવી શકાય. અને આ બિંદુ એ અને બિંદુ બીને આ રેખાખંડના અંત્ય બિંદુઓ કહે છે, કેમ કે તે અંતે આવેલા છે. બરાબર છે? આ અંત ઉપર એટલે કે છેડા ઉપર આવેલું છે અને આ બિંદુ છેડા ઉપર આવેલું છે, તો તેથી આ રેખાખંડ એ બીમાં એ અને બીને રેખાખંડ એ બીના અંત્ય બિંદુઓ કહે છે. મિત્રો, હવે થોડા આપણે એક્ઝામમાં કઈ ટાઈપના દાખલા પૂછાઈ શકે આ ટોપિકને આધારે તો તે આપણે જોઈએ. જેમ કે પહેલો એક્ઝામ્પલ લઈએ તો રેખા એ બી પર એ ને સંગત સંખ્યા 3 તથા બી ને સંગત સંખ્યા 7 હોય તો એ બી અથવા ડિસ્ટન્સ ઓફ એ બી શોધો. આ એ બીનો અર્થ શું થાય? તો કે બિંદુ એ અને બિંદુ બી વચ્ચેનું અંતર. અને જો એ અને બી વચ્ચેના અંતરને બે રીતે દર્શાવી શકાય, એક તો એ બી પણ કહી શકો અથવા આ રીતે પણ દર્શાવી શકાય. આનું મિનિંગ થાય ડિસ્ટન્સ ઓફ એ કોમા બી, એટલે કે બિંદુ એ અને બી વચ્ચેનું અંતર. તો આ આપણે દાખલા બે રીતે કરી શકાય. જેમ કે એક આપણે સિમ્પલ લોજિકથી કરીએ તો મેં એક રેખા ડ્રો કરી, એમાં બિંદુ એ દર્શાવ્યું અને બિંદુ બી દર્શાવ્યું. અહીંયા એ ને સંગત સંખ્યા 3 છે, અહીંયા બી ને સંગત સંખ્યા 7 છે જે આપેલી હતી. અને આપણને ક્લિયરલી દેખાય છે કે આ બે વચ્ચેનું અંતર કેટલું છે? 4 એકમ. આમ બિંદુ એ અને બી વચ્ચેનું અંતર કેટલું થઈ ગયું? 4 એકમ. અથવા સૂત્રની મદદથી કરવું હોય તો કોઈ પણ રેખા પર આવેલા બે બિંદુઓ વચ્ચેનું અંતરનું સૂત્ર છે મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા. તો આમાં મોટી સંખ્યા છે 7 અને નાની સંખ્યા છે 3, તો 7 માંથી 3 બાદ કરી નાખીએ તો આન્સર આવી ગયો 4. બીજું એક્ઝામ્પલ લઈએ તો રેખા PQ પર P ને સંગત સંખ્યા 9 આપેલી છે તથા Q ને સંગત સંખ્યા -2 આપેલી છે, તો અંતર શોધવાનું છે P અને Q વચ્ચેનું. તો એમાં તે આપણે બે રીતે કરીએ તો આપણે પહેલાં રેખા ડ્રો કરી, એમાં બિંદુ P ને સંગત સંખ્યા મોટી હતી તો P ને પહેલાં મેં અહીંયા દર્શાવ્યું અને Q ને સંગત સંખ્યામાં નાની હતી તો Q ને મેં ડાબી બાજુ દર્શાવ્યું. હવે P ને સંગત સંખ્યા 9 લખી, Q ને સંગત સંખ્યા -2 લખી. હવે જો મિત્રો પ્લસ અને માઇનસ છે, ઓકે, તો પહેલાં આપણે વચ્ચે એક 0 નક્કી કરી લઈએ. તો 0 થી P વચ્ચેનું અંતર થયું 9 એકમ, અને 0 થી Q વચ્ચેનું અંતર થયું આ -2, એ તો દિશા દર્શાવે છે. અંતર તો કેટલું થયું? 2. એટલે ટોટલ P અને Q વચ્ચેનું અંતર કેટલું થયું? તો કે 9 + 2 એટલે કે 11 એકમ. આમ PQ આપણને કેટલું મળી ગયું? 11 એકમ. અથવા સૂત્રની મદદથી કરવું હોય તો PQ બરાબર મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા. મોટી સંખ્યા હતી 9, માઇનસની સંખ્યા એઝ ઇટ ઇઝ, અને નાની સંખ્યા કેટલી હતી? -2. માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું અને 9 ને 2 11.
એક સમ થોડોક આપણે વિચિત્ર લઈએ અલગથી, જેમ કે રેખા સી ડી પર સી ને સંગત સંખ્યા 13 હોય તથા સી ડી બરાબર 5 હોય તો ડી ને સંગત સંખ્યા શોધો. એટલે કે તમને અંતર આપેલું છે, કોઈ એક બિંદુની સંગત સંખ્યા આપેલી છે અને બીજા બિંદુની સંગત સંખ્યા પૂછી છે. તો જોઈએ, આપણે એક રેખા મેં ડ્રો કરી અને જેની સંગત સંખ્યા આપી છે તે 13 દર્શાવી દીધું. હવે મારે બિંદુ ડી એવું લેવાનું છે કે જેથી કરીને અંતર 5 એકમ જેટલું થાય. તો એ બે રીતે સંભવ બને. એક હું ડી જમણી બાજુ લઉં તોય 5 એકમ બને, અહીંયાથી હું 5 જેટલું જાઉં તો મને અહીંયા મળશે 18, અને જો અહીંયાથી હું 5 જેટલું જાઉં તો અહીંયા મને મળશે 8. આમ ડી ને સંગત સંખ્યા કેટલી હતી? તો કે ભાઈ ડી ને સંગત સંખ્યા કાં તો તમને 18 મળશે અથવા 8 મળશે. આમ ડી ને સંગત સંખ્યા કેટલી મળી? 2 મળી, એક તો 18 અથવા 8. ઓકે મિત્રો, તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવનારા દરેક વિડીયો ડાયરેક્ટ તમને નોટિફિકેશન સ્વરૂપે મળી જાય જો સબસ્ક્રાઇબ કરેલું હશે તો. થેન્ક્સ.